हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। यूनिक टिप्स एपिसोड नंबर 13 में आपनु हार्दिक स्वागत है। मगफળી खावाथी थता 4 फायदा आज हूँ तमारी सामे शेर करीश। रोज सवारे खाव पलाळेली मगफળી, कोम्प्यूटर जेवू दौड़शे मगज। जाणो जादुई फायदा। दररोज सवारे पलाळेली मगफળી खावाथी સ્વાસ્થ્યને ઘણા લાભ થાય છે। તેનાથી યાદશક્તિમાં સુધારો થાય છે અને મગજ ઝડપથી કામ કરે છે। સવારે નાસ્તામાં હેલ્ધી વસ્તુઓનું સેવન તમને આખો દિવસ એનર્જેટિક રાખે છે। આ જ કારણ છે કે હેલ્થ એક્સપર્ટ્સ પણ સવારે હેલ્ધી બ્રેકફાસ્ટ કરવાની સલાહ આપે છે। આમ તો સવારે નાસ્તામાં તમે ઘણી હેલ્ધી વસ્તુઓ ખાઈ શકો છો, પરંતુ આજે અમે તમને એક એવી વસ્તુ વિશે જણાવીશું જેનું સેવન કરવાથી તમે આખો દિવસ એનર્જેટિક રહેશો, સાથે જ તેનાથી તમારું મગજ પણ તેજ થશે અને તમે અનેક પ્રકારની ગંભીર બીમારીઓ સામે રક્ષણ મેળવશો। અમે વાત કરી રહ્યા છીએ મગફળીની। રાતે પલાળીને સવારે મગફળીનું સેવન કરવાથી શરીરને ઘણા ફાયદા થાય છે। જણાવી દઈએ કે તેમાં પ્રોટીન, કેલ્શિયમ, ફાઇબર, મેગ્નેશિયમ, પોટેશિયમ, વિટામિન ઈ અને હેલ્ધી ફેટ્સ ભરપૂર માત્રામાં હોય છે, જે શારીરિક સ્વાસ્થ્યથી લઈને માનસિક સ્વાસ્થ્ય, ત્વચા અને વાળની હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે। ચાલો જાણીએ તેના અન્ય ફાયદા વિશે। ફાયદા નંબર 1, પાચન મજબૂત બને। સવારે પલાળેલી મગફળીનું સેવન કરવાથી પાચન ક્રિયામાં સુધારો થાય છે અને પોષક તત્વોના અવશોષણમાં પણ સુધારો આવે છે। તેનાથી પેટ સંબંધિત સમસ્યાઓ તરત જ દૂર થઈ જાય છે। તેવામાં જો તમે પેટ સાથે સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો દરરોજ સવારે તેનું સેવન જરૂર કરો। તેનાથી તમે પેટ સાથે સંબંધિત સમસ્યાથી જલ્દી છુટકારો મેળવી શકો છો। તેથી તમારે તેને બ્રેકફાસ્ટમાં જરૂર સામેલ કરવી જોઈએ। ફાયદા નંબર 2, સ્કિન અને વાળ માટે પણ ફાયદાકારક જણાવી દઈએ કે મગફળીમાં સ્કિન અને વાળ માટે પણ ખૂબ જ લાભકારક માનવામાં આવે છે। ખરેખર પ્રોટીન અને ઘણા પોષક તત્વોથી ભરપૂર હોવાના કારણે તે તમને હેલ્ધી સ્કિન અને વાળ મેળવવામાં મદદ કરે છે। તેવામાં જો તમે ગ્લોઈંગ સ્કિન અને મજબૂત વાળ ઈચ્છતા હોવ તો દરરોજ તેનું સેવન કરો। ફાયદા નંબર 3, હાર્ટ માટે હેલ્ધી જણાવી દઈએ કે મગફળી હેલ્ધી ફેટ્સથી ભરપૂર હોય છે અને તે કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે। આ ઉપરાંત તે મેટાબોલિઝમ વધારવામાં મદદરૂપ છે અને બ્લડ સર્ક્યુલેશન વધારે છે, જેથી હાર્ટને પૂરતું પોષણ મળે છે અને ફંક્શન પણ બરાબર રહે છે। તેથી દરરોજ સવારે તેનું સેવન જરૂર કરો। ફાયદા નંબર 4, માંસપેશીઓ મજબૂત બનાવે। પ્રોટીનથી ભરપૂર હોવાના કારણે માંસપેશીઓ વધારવા અને તેના વિકાસ માટે પલાળેલી મગફળી ખાવી ખૂબ જ લાભકારક હોય છે। જણાવી દઈએ 100 ગ્રામ મગફળીમાં આશરે 25 ગ્રામ પ્રોટીન હોય છે અને તે પ્રોટીન સ્વાસ્થ્ય માટે જરૂરી મેક્રોન્યુટ્રિએન્ટ્સ છે। તેવામાં આ તમામ ફાયદાને જોતા દરરોજ તેનું સેવન કરો। તો મિત્રો, તમને આ મગફળી ખાવાથી થતા ફાયદાની માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું એક નવા જ એપિસોડ સાથે। જય શ્રી કૃષ્ણ।